નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે આપણે મસાલા પાવ બનાવીશું. તો મસાલા પાવમાં આપણને જોશે મેં 3 નંગ લાદી પાવ લીધા છે, 4 ચમચી બટર છે જે મેં ઘરનું લીધું છે, 2 ચમચી કાશ્મીરી મરચું છે, સ્વાદ અનુસાર મીઠું, 2 ટમેટા જે મેં ઝીણા કટ કરી લીધા છે, 2 કાંદા તે પણ કટ કરી લીધા છે, લીલા ધાણા અને પાવભાજીનો મસાલો. તો ચાલો આજે આપણે મસાલા પાવ બનાવીએ. તો મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે. મસાલા પાવ હંમેશા તવામાં જ બને છે. તો ગેસ શરૂ કરી તવો ગરમ થાય એટલે આપણે તેમાં બટર નાખી દઈશું. આપણે 2 ચમચી બટર નાખી દેવાનું. બટરની જગ્યાએ તમે તેલ પણ વાપરી શકો છો. આ રીતે બટર ગરમ થઈ ગયું. હવે આપણે તેમાં કાંદા નાખી દઈશું. થોડીક વાર આપણે કાંદા ચડવા દઈશું. આ રીતે કાંદા ચડી ગયા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ટામેટા નાખી દઈશું. તેને પણ આપણે સડવા દઈશું જેથી એક રસ થઈ જશે. આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતું રહેવું. આ રીતે મેં ભાજી મેસર લીધું છે, એની વડે આપણે આ રીતે પ્રેસ કરી લઈશું જેથી એક રસ થઈ જશે. હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. તેમાં આપણે પહેલા સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું. કાશ્મીરી મરચું પાવડર, પાવભાજી મસાલો બધું નાખી અને બધું બરાબર મિક્સ કરી લેવું. હવે આપણે તેમાં થોડુંક પાણી નાખીશું. આ રીતે પાછું ભાજીના મેસરથી મેશ કરી લેશું.
2 ચમચી જેટલું પાણી નાખવું. થોડીક વાર આપણે સળવા દેશું. આ રીતે બધું એક રસ થઈ ગયું છે. હવે આપણે તેમાં લીલા ધાણા નાખી દઈશું. મિક્સ કરી ગેસ ધીમો કરી અને પાવ લીધા છે તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું. તો આ રીતે મેં પાવ કટ કરી લીધા છે. હવે એક સાઈડ કરી બટર નાખી અને પાવને શેકી લેવાના છે. આ રીતે આપણે બટરમાં પાવ શેકી અને પલટાવી લેવું. જે આપણે મસાલો બનાવ્યો તે આપણે પાવમાં નાખી દેવું. આ રીતે એક કરી દેવું. એની ઉપર થોડોક મસાલો નાખી દઈશું. થોડાક લીલા ધાણા નાખી દઈશું. તો મિત્રો તૈયાર છે આપણા મસાલા પાવ. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતે હું ત્રીજું પાવ પણ બનાવી લઈશ. તો મિત્રો તૈયાર છે આપણા મસાલા પાવ.